નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સિવાસી ચેકપોસ્ટ ખાતે આવી પહોંચી છે અને અહીંયા જે હવે મતદાનના જે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, તમામ ચેકપોસ્ટ પર જે પોલીસ દ્વારા જે સઘન ચેકિંગ છે તે વાહનોનું કરવામાં આવતું હશે. અને જે અહીંયા જે આ સિવાસી ચેકપોસ્ટના આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે ચૂંટણીના હવે ગણતરીના જે કલાકો બાકી રહ્યા છે, આવતીકાલે વહેલી સવારથી જ જે મતદારો છે તે પોતાનો મત અધિકાર આપવા માટે તેઓ મથક છે ત્યાં પહોંચવાના છે. જ્યારે આજે રાત એટલે કે કતલની રાત પણ કહી શકાય છે, ત્યારે જે પોલીસનું જે સઘન ચેકિંગ જે સેવાસી ચેકપોસ્ટ ખાતે કરવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે પોલીસ દ્વારા જે આ જે શંકાસ્પદ જે ગાડી લાગતી હોય તેવી ગાડીઓને રોકીને અંદરથી તેની ખનગોચ કરવામાં આવે છે કે જે કોઈ નાણાકીય પ્રવૃત્તિને એ ના થાય, જેને લઈને જે પોલીસ દ્વારા અહીંયા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. હાલ જે આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો તે સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં આપ જે આ પોલીસ જવાનો જે ચૂંટણીની તારીખ જાહેર થતાની સાથે જેઓ જે તમામ ચેકપોસ્ટો પર જે પોતાની ફરજ નિભાવી રહ્યા હતા અને જે શંકાસ્પદ જે ગાડીઓ દેખાય છે તેઓનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે એક કારને જે આ પોલીસ દ્વારા રોકવામાં આવી છે તેનું પણ અંદરથી ચેકિંગ કરવામાં આવશે. સાથે જે ચૂંટણી પંચના જે અધિકારીઓ છે તેઓ પણ અહીંયા જે કામગીરીમાં જોતરાયા છે અને જે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, આચારસંહિતાનો ભંગ ના થાય તેને લઈને ખાસ અહીંયા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હેલો, અમારી સાથે અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના સિનિયર કૌશલ ખાન છે, તેઓ પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. જી કૌશલ સર, અલગ અલગ ચેકપોસ્ટ ઉપર પોલીસ દ્વારા જે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. રવિ, જે રીતે લગભગ બે રાજ્યોમાં લગભગ કરોડો રૂપિયા નગદી મળી આવી છે, ચૂંટણી પંચ દ્વારા અને ઈડી દ્વારા તમામ જે નેતા અને નેતાના પરિવારના ત્યાં રેડ કરવામાં આવી રહ્યા છે. હાલ કરોડો રૂપિયા, કેમ કે ઇલેક્શનમાં રૂપિયા વેચવામાં આવે છે, ઇલેક્શનમાં દારૂ વેચવામાં આવે છે, જેના કારણે તમામ જે એજન્સીઓ છે એમના દ્વારા હાલ તમામ ભારતના જેટલા બી રાજ્ય છે ત્યાં અલગ અલગ રાજ્યોમાં ચેકિંગ કરવામાં આવી રહી છે. એ પછી ફોર વ્હીલર હોય કે બસ હોય, બસની અંદરથી બે થેલા ભરીને પૈસા મળી આવ્યા છે. એટલે આ કંઈક ને કંઈક ઇલેક્શનમાં વોટને બદલે નોટનું જે ખેલ છે એ ના થાય એના માટે આ તમામ જે એજન્સીઓ છે એમને કામે લગાવી દીધું છે. ચૂંટણી પંચ દ્વારા પણ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેટલા પણ લોકો નેતાના પરિવાર વાળા હોય, નેતાના ત્યાં કામ કરતા હોય, એમના ઘરેથી પણ પૈસા મળી આવ્યા છે. એ પણ નાની મોટી રકમ નથી રવિ, કરોડો રૂપિયા. તમે નોટોના બંડલ તમે પેલું પહાડ જોયું હોય ને, નોટોના પહાડો લાગી ગયા છે એટલા પૈસા આ ઈડી દ્વારા રિકવર કરવામાં આવ્યા છે. ઇલેક્શન કમિશનરની ટીમ દ્વારા રેડ કરવામાં આવ્યા, ગાડીઓ પકડવામાં આવી, ગાડીના ડિક્કીમાંથી પૈસા મળી આવ્યા, સ્પીડના નીચે પૈસા દબાયેલા હતા. એટલે આવા વોટના બદલે નોટનું જે ખેલ ચલાવી રહ્યા છે એ લોકો સામે અત્યારે લાલ આંખ કરવામાં આવી છે, ઈડી દ્વારા કરવામાં આવી છે. અત્યારે આપ જ્યાં જગ્યા ઉભા છો ત્યાં પણ હાલ અત્યારે ચેકિંગ એટલા માટે કરવામાં આવ્યું છે કે તમામ ચૂંટણી પંચ દ્વારા અને તમામ જે અધિકારી છે એમને કામે લગાવવામાં આવ્યા છે. તમામ પોલીસ ડિપાર્ટમેન્ટને સ્ટ્રીક્ટલી વોર્નિંગ આપવામાં આવ્યું છે કે તમામ જે ફોર વ્હીલર હોય કે ટેમ્પો હોય કે બસ હોય એને ચેકિંગ કરવામાં આવે, એના પાસેથી કોઈ દારૂ ના મળી આવે, એના પાસેથી કોઈ નોટોની નગદી ના મળી આવે. આ તમામ ચેકિંગ હાલ વડોદરા શહેરના જેટલા બી ચેકપોસ્ટ છે ત્યાં આગળ અત્યારે કરવામાં આવી રહ્યા છે. વડોદરા શહેરના પોલીસ કમિશનર હોય, એસપી હોય, એ તમામ દ્વારા પણ વડોદરા પોલીસને અલર્ટ કરી દેવામાં આવ્યો છે. અત્યારે તમામ જગ્યા ઉપર ચેકિંગ કરવામાં આવી રહ્યા છે, તમામ પોલીસ બુકની બહાર પોલીસ ગોઠવી દેવામાં આવી છે. એટલે કોઈ પણ પ્રકારની નગદી વોટોમાં યુઝ ના થાય, વોટરોને આપવામાં ના આવે, લાલચ ના આપવામાં આવે. અને આ જેટલું પણ આ કાળું ધન છે એ અત્યારે તમામ સરકારી અધિકારી, ઈડી હોય કે ઇલેક્શન કમિશનરની ટીમ હોય, એમના દ્વારા અત્યારે પકડવામાં આવી રહ્યા છે. અને અત્યારે આપ જે જગ્યા પર ઉભા છો એ સેવાસી ચેકપોસ્ટ છે, ત્યાં આગળ પણ બહારની ગાડીઓ આવતી હોય એ ગાડીઓ પણ અત્યારે ચેકિંગ કરવામાં આવી રહી છે. તમામ પોલીસ જે સ્ટાફ છે એ ખડે પગે અત્યારે ઇલેક્શનની તૈયારીમાં પણ લાગી ગયો છે. જી રવિ. જી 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 સાહેબ, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. આ જે આપ દ્રશ્ય જો જોઈ રહ્યા હતા તે સેવાસી ચેકપોસ્ટના છે. ત્યાં સેવાસી ચેકપોસ્ટ પર જે પોલીસ દ્વારા જે અહીંયા ઇલેક્શનને લઈને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે જે આ ગાડીઓ છે
જે શંકાસ્પદ ગાડી લાગતી હોય તેઓને રોકીને અહીંયા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. થોડા દિવસો પહેલા જ અટલાદરા ચેકપોસ્ટ પરથી પણ એક શંકાસ્પદ એક યુવકની પણ ધરપકડ કરવામાં આવી હતી. તેની સાથેથી ચલણની નોટો પણ મળી આવી હતી. જેવી રીતના કે અહીંયા જે મતદારોને રીઝવવા માટે કંઈકના કોઈ અહીંયાથી પૈસાને લઈ જવર ના કરવામાં આવે, કોઈ નશીલા પદાર્થ જે મતદારોને રીઝવવા માટે ન લઈ જવા માટે, તેના માટે જે પોલીસ દ્વારા અહીંયા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો સેવાસી ચેકપોસ્ટના છે, કેમ કે આ જે સેવાસી ચેકપોસ્ટ છે તે આ બાજુથી બોરસદ સિંધરોડ જે ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતો હોય છે અને આ જે ચેકપોસ્ટ છે ત્યાં આગળ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે પોલીસ દ્વારા જે આ રીતના જે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે ત્યાં ક્યાંક ને ક્યાંક જે આ રીતના જે જે મતદારોને રીઝવવા માટે અનેક નુસ્ખાઓ અપનાવવામાં આવતા હોય છે, જેને લઈને આ જે પોલીસ દ્વારા છે તે તેમના કામો ઉપર જે પાણી ફેરવતા હોય છે, કેમ કે જે મતદારોને આ જે કંઈક ને કંઈક લાલચ આપીને જેઓ મતો મેળવવા માગતા હોય તેઓ માટે જે પોલીસ દ્વારા ખૂબ સહનીય કામગીરી કહી શકાય, કેમ કે જે ગુજરાતની તમામ જે ચેકપોસ્ટો ઉપર આ રીતના જે ચેકિંગ કરવામાં આવતું હોય છે અને જે શંકાસ્પદ કોઈ પણ વ્યક્તિ દેખાય છે તેને તરત જ ધરપકડ કરી લેવામાં આવે છે. હાલ જે આ દ્રશ્યો જોઈ રહ્યા હતા તે સેવાસી ચેકપોસ્ટ ખાતેના હતા અને જે સેવાસી ચેકપોસ્ટ પાસે ચૂંટણી પંચના અધિકારીઓ સાથે પોલીસ દ્વારા વાહન ચેકિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. મારા સહયોગી સાથે હું રવિ સિંધા, સ્પાર્ક ટુડે ન્યૂઝ, વડોદરા.